નમસ્કાર ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394 8980939394 પર સંપર્ક કરો. નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ. આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો આપ સૌ મિત્રો જાણો છો એ પ્રમાણે થોડા સમય પહેલાં મેં વોટ્સએપના ઇનકમિંગ ફીચરનો એક વિડીયો બનાવ્યો હતો, જેની અંદર મેં જણાવ્યું હતું કે વોટ્સએપનું તમે હવે એક જ મોબાઈલ નંબર હોય તમારો, એનું વોટ્સએપ તમે બે મોબાઈલની અંદર ચલાવી શકશો. તો થોડાક સમય પહેલાં વોટ્સએપે એ ફીચર બીટા યુઝર માટે લોન્ચ કરી દીધું હતું, પણ વ્યસ્તતાના કારણે વિડીયો હું તમારા સુધી પહોંચાડી શક્યો નહોતો. તો આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે એક જ નંબરનું વોટ્સએપ આપણે બે મોબાઈલની અંદર કેવી રીતે ચલાવી શકીએ. તો લગભગ બીટા યુઝરને તો ઓપ્શન મળી ગયું છે, ને જે મિત્રોને નહીં મળ્યું હોય તો એ મિત્રોને આવનારા દિવસોમાં મળી જશે. તો વોટ્સએપ આપણે સૌ પહેલાં અપડેટ કરી લેવાનું પ્લે સ્ટોરમાંથી. વોટ્સએપ અપડેટ કર્યા પછી આપણે કેવી રીતે એક નંબરનું વોટ્સએપ બે ફોનમાં ચલાવી શકીએ એના વિશે આપણે હવે જોઈશું. તો અહીંયા મારી જોડે બે મોબાઈલ છે, સેમસંગ ગેલેક્સી નોટ 10 લાઇટ અને સેમસંગ ગેલેક્સી S20 FE. હવે મારું ઓફિશિયલ વોટ્સએપ છે જે, તો એ S20 FEની અંદર ચાલુ છે. હવે જે S20 FEમાં મારું વોટ્સએપ ચાલુ છે એ જ નંબરનું વોટ્સએપ મારે આ નોટ 10 લાઇટની અંદર ચાલુ કરવું છે. તો સૌ પહેલાં આપણે નોટ 10 લાઇટની અંદર ખાલી વોટ્સએપને ઇન્સ્ટોલ કરી રાખવાનું છે, અને મારો S20 મોબાઈલ છે એની અંદર ઓલરેડી નંબરથી, જેમ આપણે રેગ્યુલર વોટ્સએપ લોગિન કરીએ એમ નંબર OTPથી લોગિન કરેલું છે. તો મારે નોટ 10માં ચાલુ કરવું છે, તો હું નોટ 10નું વોટ્સએપ ઓપન કરીશ. Amazon, WhatsApp. ઓકે, તો એ મેં નોટ 10 લાઇટમાં વોટ્સએપ ઓપન કર્યું. હવે ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરી એગ્રી એન્ડ કન્ટિન્યુ આપીશ. Read our privacy terms of service. Agree and continue button. ઓકે, એગ્રી એન્ડ કન્ટિન્યુને ડબલ ટેપ કરીને ઓપન કરીશ. Keyboard shown. Expand toolbar. WhatsApp. એગ્રી એન્ડ કન્ટિન્યુ કર્યા પછી અહીંયા નંબર નાખવાનું એડિટ બોક્સ ઓપન થયું. તો અહીંયા આપણે મોબાઈલ નંબર નથી નાખવાનો એડિટ બોક્સમાં, પણ અહીંયા જમણી બાજુ ઉપર મોર ઓપ્શન છે. More options button. જમણી બાજુ ઉપર કોર્નરમાં 3 ડોટ છે, મોર ઓપ્શન. તો આપણે મોર ઓપ્શનને ડબલ ટેપ કરીને ઓપન કરી લેશું. Keyboard hidden. Pop-up window. ઓકે, તો અહીંયા મેં મોર ઓપ્શન ઉપર ડબલ ટેપ કર્યું. અહીંયા બે ઓપ્શન છે. હવે Help. Link to existing account. લિંક ટુ એક્ઝિસ્ટિંગ એકાઉન્ટ Help. અને હેલ્પ. Link to existing account. હવે લિંક ટુ એક્ઝિસ્ટિંગ એકાઉન્ટ, તો આપણે એને ડબલ ટેપ કરીને ઓપન કરીશું. WhatsApp. ઓકે, તો મેં લિંક ટુ એક્ઝિસ્ટિંગ એકાઉન્ટ ઉપર ડબલ ટેપ આપ્યું. More options. Scan the code to use WhatsApp on this device. ઓકે, 2F4J6. કેવી રીતે હવે તમારે વોટ્સએપ Point your phone to this screen to capture. એના બધા સ્ટેપ આપેલા છે. હવે આ પ્રોસેસ જે છે મેં નોટ 10 લાઇટમાં કરી. હવે હું S20 મોબાઈલને લીધો. હવે S20માં હું વોટ્સએપ ઓપન કરીશ. Device unlocked. WhatsApp 291 notifications. ઓકે, તો Accessibility volume. આ મારું S20નું વોટ્સએપ છે, હું એને ઓપન કરું છું. WhatsApp. ઓકે, 7:22 p.m. More. હવે S20માં વોટ્સએપ ઓપન કર્યા પછી મોર ઓપ્શનમાં જવાનું છે. Pop-up window. New group. હવે મોર ઓપ્શનમાં ગયા પછી સ્વાઇપ કરીશું લેફ્ટ ટુ રાઇટ. New broadcast. Links devices. લિંક એ ડિવાઇસ ઓપ્શન છે. લિંક એ ડિવાઇસ ઉપર આપણે ડબલ ટેપ આપશું. Links devices. Navigate up ઓકે, button. સ્વાઇપ કરીશું. Links devices. Use WhatsApp on web, desktop, and other devices. ઓકે, તો એને કીધું કે ડેસ્કટોપ અને અધર ડિવાઇસ માટે છે. Learn more. લર્ન મોર Link a device button. અને લિંક એ ડિવાઇસ બટન. તો લિંક એ ડિવાઇસ બટન ઉપર આપણે ડબલ ટેપ કરીશું. Connect to Wi-Fi to continue. Connecting to Wi-Fi will allow you to log in faster and will not use cellular data. ઓકે, જો તમારે ડેટા યુઝ ના કરવો અને વાઈફાઈ અવેલેબલ હોય તો તમે વાઈફાઈ ઓન કરીને કનેક્ટ કરીને કરી શકો છો, પણ હું મોબાઈલ ડેટાથી કરીશ. સ્વાઇપ કરીશ. Cancel button. કેન્સલ. Use mobile data button. યુઝ મોબાઈલ ડેટા બટન. તો યુઝ મોબાઈલ ડેટા બટનને હું ડબલ ટેપ કરીશ. Scan your fingerprint. ઓકે, Off.
તો અહીંયા Fingerprint. Switch. મારે વોટ્સએપમાં Sandip ફિંગર છે. Sharma. Scan QR code. ઓકે, Navigate up button. તો અહીંયા QR કોડ ઓપન થઈ ગયો છે. હવે જે આ S20નો કેમેરો છે એની નીચે હું ગેલેક્સી નોટ 10 મોબાઈલને રાખીશ, એટલે QR કોડ એમાં સ્કેન થશે. એ આપણી નેટની સ્પીડ ઉપર ડિપેન્ડ હોય છે. અત્યારે થોડું જીઓનું નેટ સ્લો ચાલે છે એટલે થોડોક ટાઈમ લે છે. Open. Reload button. Link device to existing account. Two at G1 OEDFGF0 PVV. 1. Open. 2. Tap up. 3. Tap up. 4. Pointer. Logging in. In progress. Detected. WhatsApp. On counterclockwise arrow. Progress bar. ઓકે, તો કોડ સ્કેન થઈ ગયો છે. Loading your chats. ચેટ લોડ થઈ રહી છે મારા બીજા ફોનમાં. નેટ થોડું રાત્રિના સમયે સ્લો ચાલે છે એટલે થોડોક ટાઈમ લેશે. આપ સૌ મિત્રોને ક્ષમા ચાહીશ. End to end encrypted. 33% progress bar. Linked devices. Link a device. Link a Okay. device button. તો અહીંયા લિંક. Loading your chats. End to end encrypted. 66% progress bar. Initializing. Please wait a moment. Initializing. In progress. Detected. Icon counterclockwise arrow. Progress bar. WhatsApp. ઓકે, તો અહીંયા ઓપન થઈ WhatsApp. છે વોટ્સએપ. Apple. Techno Good. હવે Tech આપણે Assistant. Techno Gujarat 8:06 p.m. Around 0:30. WhatsApp. Tech Assistant for Blind 2 8:13 p.m. plus 9178,000. Status. અહીંયા મારી જોડે બે ફોન છે. આ ગેલેક્સી Status. Tech Assistant for Blind 2 8:13 p.m. plus 9178,697. Techno Gujarat 8:06. Techno Gujarat 8:07. Sandip Sharma 7. Techno Gujarat 8:06 p.m. Around 0:33. Home. તો આ રીતે તમે કોઈ પણ એક નંબરનું વોટ્સએપ બે ફોનની અંદર ચલાવી શકો છો. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી જરૂર પહોંચાડજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.